જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ગેસ ચલાવ્યા વગર એકદમ મસ્ત જોતા જ ખાવાનું મન થઈ જાય એવી સેન્ડવિચ બનાવશું. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ. તમે આ સર્વ કરી શકો છો આ રીતે ટૂથપીક સાથે, અથવા તો એમને એમ વિધાઉટ ટૂથપીક પણ ખાઈ શકો છો. જરી પણ ખુલી નહીં જશે. સુપર પિનવ્હીલ સેન્ડવિચ છે ફ્રેન્ડ્સ. ઘરમાં નાના મોટા બધા એન્જોય કરશે. સો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં 4 સ્લાઇસ બ્રેડની લીધી છે અને મેં આમાં વ્હાઈટ બ્રેડ લીધા છે. તમે વ્હાઈટ કે બ્રાઉન કોઈ પણ લઈ શકો છો. હવે આપણે આની પહેલાં એજીસ આ રીતે કાઢીશું. અને ફ્રેન્ડ્સ, આની એજીસ ફેંકી નહીં દેતા, એ તમે બ્રેડ ક્રમ્સ પણ એમાંથી બનાવી શકો છો. અને તમે કટલેટમાં કે કંઈ પણ વસ્તુમાં એનો યુઝ થઈ શકે છે. હવે અહીંયા મારી 4 સ્લાઇસ તૈયાર છે. હવે આપણે આ બધી સ્લાઇસને એકદમ હળવે હાથે થોડી વણી કાઢવાની છે. સો આપણે એને રોલ કરશું, પણ હળવે હાથે કરજો. આપણે એકદમ પતલી નથી કરવું ફ્રેન્ડ્સ, એકદમ પતલી નહીં કરતા, આ રીતે કરવાનું છે હળવે હાથે. સેમ વે બીજી બધી સ્લાઇસ આપણે કરી કાઢશું. તમને જોઈએ તો તમે 3 બ્રેડમાંથી પણ બનાવી શકો છો. મેં અહીંયા 4 બ્રેડમાંથી બનાવી છે, એટલે રોલ જરા થોડો થીક થાય. આ ક્વિક અને ઇઝી છે. તમે આ બાળકોને ટિફિનમાં પણ આપો તો બહુ ગમશે. અને આમાં આપણે જરા થોડું હેલ્ધી વર્ઝન કર્યું છે. બધા સેલડ લઈ લીધા છે. હવે અહીંયા 4 સ્લાઇસ જેન્ટલી આપણે રોલ કરીને તૈયાર કરી છે. હવે એના ઉપર લાઇટલી આપણે બટર લગાવી દઈશું. અને ફ્રેન્ડ્સ, એકદમ પતલી સ્લાઇસ નહીં કરતા, આ પ્રમાણે કરજો. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી નવી રેસીપી તમને તરત મળશે. અને આ ફ્રી છે. હવે બટર લગાવી દીધા પછી લાઇટલી આના ઉપર આપણે ગ્રીન ચટણી લગાવીએ. અને જો બાળકોને ગ્રીન ચટણી ન જોઈતી હોય તો તમે કેચઅપ ગ્રીન ચટણીની બદલે લગાવી શકો છો. હવે બટર અને ચટણી નાખીને 4 સ્લાઇસ તૈયાર છે. હવે આપણે આ સ્લાઇસને ગોઠવવાની છે. આપણે એકની નીચે એક આ રીતે ગોઠવશું ફ્રેન્ડ્સ. અને ગોઠવો ત્યારે આ જે ઉપર જે આ બ્રેડ છે એ જરા થોડો ફર્સ્ટ બ્રેડની ઉપર મૂકવાનો, અને એને હળવે હાથે પાછું આ રીતે થોડુંક દબાવી દઈશું. એકદમ જોરથી દબાવવાની ફ્રેન્ડ્સ જરૂર નથી. સો આ રીતે દબાવીને આપણે 4 બ્રેડ તૈયાર કરીએ, એટલે આપણને રોલ કરતા ફાવે. સો આ રીતે જેન્ટલી પ્રેસ કરી લીધું છે. હવે આના ઉપર આપણે લઈશું સ્લાઇસ ચીઝ. સો 4 બ્રેડ પર આપણે ચીઝ સ્લાઇસ ગોઠવી દેવાની છે ફ્રેન્ડ્સ. તમને જોઈએ તો છીણેલી ચીઝ પણ લઈ શકો છો, પણ આ જરા વધારે તમને ગમશે. હવે લઈએ છીએ ગાજર, છીણેલું ગાજર. આ દેખાવમાં તો મસ્ત સેન્ડવિચ બનશે, અને આને આપણે સાથે હેલ્ધી પણ બનાવીએ છીએ, કેમ કે આપણે સેલડ વધારે નાખશું, એટલે વધારે ન્યુટ્રિશિયસ થઈ જાય. હવે લઈશું કેપ્સિકમ. ફ્રેન્ડ્સ, કેપ્સિકમને જરા થોડા પતલા કાપજો, એટલે આપણને આ રોલ કરતા ફાવે. સો આ રીતે એકદમ પતલી પતલી સ્લાઇસ કરવાની છે. હવે કેપ્સિકમ નાખી દીધા પછી હવે લઈશું બીટ. બીટ તમે કાં બાફેલું લો તો એના એકદમ બારીક કટકા કરજો, અથવા છીણી કાઢજો, અથવા તો કાચું છીણેલું બીટ પણ તમે લઈ શકો છો. અહીંયા મારી પાસે બાફેલું બીટ પડ્યું હતું, એટલે મેં એ યુઝ કર્યું છે. પણ તમે બીટ છીણીને પણ કાચું બીટ નાખી શકો છો. અને બાફેલું નાખવું હોય તો સવારે તમારું કુકર ચડતું હોય તો એમાં એક બીટ મૂકી દો, તો સાંજે તમારે ચડાવવું ન પડે. હવે આના ઉપર તમે હેલોપિનો અને ઓલિવ્સ પણ લઈ શકો છો. ચાટ મસાલા, એટલે મસ્ત ચટપટો ટેસ્ટ આવશે. અને ફ્રેશ કૂટેલા મરી. ફ્રેન્ડ્સ, આ રીતે મરી પણ નાખજો, અને ફ્રેશ મરી નાખજો. અને જોઈએ તો તમે થોડું મીઠું પણ ભભરાવી શકો છો. હવે આને આપણે જેન્ટલી રોલ કરવાનું છે. એકદમ હમણાં જોરથી નહીં દબાવતા, જેન્ટલી રોલ કરજો. કે રીતે રોલ કરવાનું છે કે સ્ટફિંગ બહાર ન આવી જાય. અને જો તમને વચ્ચે થોડી ક્રેક લાગે કે બ્રેડ થોડો તૂટે છે, જરી પણ ચિંતા નહીં કરતા, એને આપણે હાથેથી બરાબર દબાવી દઈશું રોલ કરી કાઢીને. સ્ટફિંગ બરાબર અંદર રહે એ રીતે તમે જેન્ટલી આ રીતે એને રોલ કરી કાઢો. સો અહીંયા રોલ તૈયાર છે. બરાબર આપણે દબાવી દેવાનો છે, એટલે સ્ટફિંગ ન નીકળે.
હવે કોઈ ક્લિયર પેપર આ રીતનું અથવા તો ફોઇલ પણ તમે લઈ શકો છો, ફોઇલ અથવા ક્લિયર પેપર કંઈ પણ લો. હવે આને આપણે એકદમ ટાઈટ રોલ કરશું, જરી પણ લૂઝ રોલ નહીં કરતા ફ્રેન્ડ્સ, એકદમ આ રીતે હાથેથી દબાવીને ટાઈટ રોલ કરજો. એકદમ પરફેક્ટ ફર્મ રોલ થઈ જશે, જરી પણ છૂટું નહીં પડે. બરાબર આ રીતે દબાવજો અને બેઉ સાઈડ પણ ટાઈટ આ રીતે રોલ કરજો બેઉ સાઈડથી. અને જો બેઉ સાઈડથી રોલ કર્યા પછી તમે જોઈએ તો બેઉ સાઈડ રબર બેન્ડ પણ બાંધી શકો છો. હવે આને આપણે 1 કલાક ફ્રીજમાં રહેવા દઈશું. 1 કલાક પછી મેં આ રોલ બહાર કાઢ્યો છે. હવે તમે જોઈ શકશો કે કેટલો ફર્મ થઈ ગયો છે, જરી પણ છૂટો નહીં પડે. તમે આ જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ફર્મ થઈ ગયો છે. વચ્ચે જો બ્રેડ તૂટી ગયા હશે તો પણ આ રીતે ફર્મ થઈ જશે, જરી પણ તૂટશે નહીં. હવે આપણે આની સ્લાઈસ કરશું. એટલા મસ્ત પિનવ્હીલ આનો શેપ લાગશે, ખાવાની તો જોઈને જ મન થઈ જશે. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત. બાળકો કે મોટાઓ જોઈને જ ખાવાનું મન થઈ જશે ફ્રેન્ડ્સ. તમે આ બાળકોને ટિફિનમાં આપશો તો બહુ ગમશે અને એ લોકોને ફૂલ સેલેડ પણ મળી જશે. ફ્રેન્ડ્સ, સ્લાઈસ એકદમ પતલી નહીં કરતા, આ રીતે થોડી થીક રાખજો. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઇન્વાઇટિંગ, વેજીટેબલ સુશી જેવું આ લાગશે. એકદમ ઇન્વાઇટિંગ લુક છે. દેખાવમાં તો સરસ જ છે, સાથે ટેસ્ટી અને હેલ્ધી બનશે. જેટલા સેલેડ તમે વધારે નાખશો એટલું વધારે આ હેલ્ધી બનશે. અને ચીઝને લીધે તો બાળકોને તો ગમશે જ. અને તમે આ રીતે પણ સર્વ કરી શકો છો, અથવા તો એના ઉપર તમે ટૂથપીક પણ ભરાવી શકો છો. તમે આ જુઓ કે ઘરે મહેમાન આવ્યા હોય, તમે આ રીતે ટૂથપીકથી આપો તો મસ્ત એક ફાઇન બાઇટિંગ જેવું થઈ જાય. બાળકોને પણ આ રીતે લંચ બોક્સમાં આપશો તો બહુ જ ગમશે. સો આ પિનવ્હીલ સેન્ડવિચ તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. થેન્ક યુ ફોર વોચિંગ.